20,000 damn bitches on the island. 20,000 damn bitches on private. She make it strap. I got the strap. 20 new. Feel like I'm sad. 20 new bitches in. તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે જે નોઇઝ એપ્લિકેશન છે એની અંદર વિડીયો એડિટિંગ કરીને વાવડવાનું છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ડેવામાં તો તમે જોઈ લીધું છે કે વિડીયો કયા પ્રકારનો એડિટિંગ કરવાનો છે. તો પહેલેથી છેલ્લે સુધી જોશો એટલે વિડીયો એડિટિંગ કરતાં ફાવી જશે. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગઈ છે મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અને નોઇઝ એપ્લિકેશનની અંદર આવી જવાનું છે. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવું તો પ્લે સ્ટોર ઉપરથી તમને મળી જશે. ત્યાંથી આસાનીથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને આની અંદર ઘણા બધા ઇફેક્ટો છે તો જેમાં કે તમે વિડીયો એડિટિંગ કરી શકો છો. તમે જોઈ શકો છો આમાં 500થી વધુ જે ઇફેક્ટો છે ને ટ્રાન્ઝિશન વિડીયો છે તમે જોઈને તમારી પસંદ કરીને વિડીયો આની અંદર એડિટિંગ કરી શકો છો. આપણે જે પણ વિડીયો એડિટિંગ કરવાનો છે એ આપણે આની અંદર સર્ચ કરી લેવાનો છે, બરાબર. તમારા સર્ચમાં કાંઈક આવી પ્રકારનું લખી લેવાનું છે. તમે જોઈ શકો છો આ લખેલું છે, આવી ટાઈપનું લખી લેવાનું છે. પછી એના પછી સર્ચ કરી લેવાનું છે, બરાબર. અને પછી જે આરવાય જે ટ્રાન્ઝિશન આવશે અને આની અંદર આપણે ક્લિક કરી લેવાનું. થોડીક એડ આવશે તો આવી ટાઈપે વિડીયો બનશે. અને એના માટે આપણે ફોટો લેવો પડશે. ફોટો લેવા માટે આની અંદર જવાનો છે, બરાબર. તો આની અંદર ઓકે કરી લેવાનું છે અને તમારી પસંદનો તમે ફોટો આની અંદર એડ કરી શકો છો. તો હું આ જ ફોટો રાખું છું, તમે જોઈ શકો છો. અને આ ફોટો રાખી લીધો, બરાબર. તો આ પ્રકારનો વિડીયો બનશે અને આને આપણે જે એપ્લિકેશનનો લોગો હટાવવો હોય તો આની અંદર ક્લિક કરવાનો છે અને આ જે વિડીયો લખેલો છે એની પર ક્લિક કરવાનો. થોડીક એડ આવશે, એડને આપણે સ્કીપ કરી લેવાની છે. તો એડને આપણે સ્કીપ કરી લેવાની. બીજી એક એડ આવી ગઈ છે તો આને સ્કીપ કરી લો. વિડીયો આપણે તમે જોઈ શકો છો કમ્પ્લીટ છે. લોગો પણ હટી ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને હવે વિડીયો આપણે ગેલેરીની અંદર સેવ કરવો છે તો એના માટે જે માર્ક લખેલો છે ને માર્ક એની અંદર ઓકે કરવા છો એટલે ઓટોમેટિક આવી જશે અને એક એડ શરૂ થઈ જશે. તો આ એડ સ્કીપ જેવી થશે એવું ગેલેરીની અંદર વિડીયો આવી જશે. તો આને આપણે સ્કીપ કરી લેવાનો છે. ફરી એકવાર એડ આવે છે. એડ આની અંદર આવે છે પણ તમારે સ્કીપ કરતો રહેશે એટલે વિડીયો સારી રીતે એડિટિંગ થઈને તૈયાર થઈને આવી જશે, બરાબર. તો હવે આપણે ગેલેરીની અંદર તમે જોઈ શકો છો આની અંદર જે ડબ્બો આવી ગયો છે વિડીયો આપણો સેવ થઈ ગયો છે. તો ચાલો આપણે આ વિડીયોને સેવ કરેલા જે ગેલેરીની અંદર જઈને જોઈ લઈએ, બરાબર. તો આજના માટે આટલો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લે બાય. જય હિન્દ.